બદલાતી સિઝનમાં અને ખાસ કરીને અત્યારે ગુજરાતનું વાતાવરણમાં પલટો આવ્યો છે। અત્યારે આપણે જોયું હશે તો મિત્રો શિયાળામાં વરસાદ પડી રહ્યો છે। આ વાતાવરણ બદલાય જેના કારણે મિત્રો ઘણા બધા લોકોને શરીરમાં ગળામાં અને છાતીમાં કફ જામી જવાની તકલીફ મિત્રો થતી હોય છે। તો એના માટે એક બેસ્ટ હોમ રેમેડી તમને બતાવું છું અને સાથે સાથે એક તમને બોનસ ટીપ પણ શેર કરું છું। જો આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરશો ને તો મિત્રો છાતીમાં અને ગળામાં જે કફ જામી ગયો છે ને એ પાતળો થઈને બોડીની બહાર નીકળી જશે। તો એના માટે આપણે બે વસ્તુની આપણે જરૂર પડશે। તો કોઈ પણ પાન ગલ્લાવાળાની તમે દુકાને જશો, શોપ પર જશો તો ત્યાં તમને નાગરવેલના જે પાન આવે છે એ તમને મળી જશે। તો તમને 10 રૂપિયાના તમારા નાગરવેલના પાન તમને 3-4 નંગ તમને આસાનીથી મળી જશે। તો તમારે લઈ આવવાના છે। હવે એ નાગરવેલના પાનની અંદર તમારા ઘરે જે અજમો હોય તે વઘારમાં નાખતા હોય એને તાવડી પર થોડું તમારે શેકી દેવાનો 30 સેકન્ડ સુધી એકદમ ધીમા તાપ પર શેકાઈ જાય ત્યારબાદ નાગરવેલનું જે પાન છે તેની અંદર આ જે શેકાયેલો અજમો છે એ તમારે નાખવાનું છે અને પાનનું ગોળ ગોળ તમારે બીડું મારી દેવાનું છે મોઢામાં મૂકીને જમ્યાના અડધો થી 1 કલાક બાદ દિવસમાં એટલીસ્ટ એક વાર અને જો વધારે કફ જામી ગયો હોય તો તમે 2 વાર પણ તમે સવારે અને સાંજે આ એક પાનનું સેવન તમે કરી શકો છો। માત્ર 2 દિવસના સેવનથી તમારા છાતીમાં અને ગળામાં જે કફ જામી ગયો છે ને પાતળો થઈને નીકળી જશે। આ સાથે તમારે રાત્રે સૂતા પહેલા 1 ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર છે એને ફાંકવાની છે। સાથે સાથે તમે જો ઠંડુ પાણી પીતા હોય ને અને ખાસ કરીને બદલાતી સિઝનમાં એ પણ આ રીતે ઉપરથી તો બંધ કરી દેજો અને હુંફાળું પાણી છે એ આખો દિવસ પીજો। વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં।